અમેરિકા, ઇઝરાયલ, ઇજિપ્ત અને કતારના મંત્રણાકારો ઇજિપ્તની રાજધાની કેરોમાં ઇઝરાયલ અને હમાસ વચ્ચે ચાલી રહેલા યુદ્ધનો ઉકેલ શોધવામાં નિષ્ફળ રહ્યા હતા. આ દરમિયાન ઇઝરાયેલી ટેન્કોએ રાફાહના પૂર્વ વિસ્તારમાં સોમવારે આખી રાત બોમ્બમારો કરવામાં આવ્યો હતો. ગાઝાના સ્વાસ્થ્ય મંત્રાલયના અધિકારીઓએ આપેલી માહિતી અનુસાર છેલ્લા 24 કલાકમાં 133થી વધુ પેલેસ્ટાઇન નાગરિકોએ જીવ ગુમાવી ચૂક્યા છે. ઉલ્લેખનીય છે કે ઇઝરાયેલ અને હમાસ વચ્ચેના યુદ્ધનો ઉકેલ શોધવા માટે ઇજિપ્તની રાજધાની કેરોમાં એક બેઠક યોજાઈ હતી. આ મંત્રણામાં અમેરિકા, ઇજિપ્ત, ઇઝરાયેલ અને કતારના વરિષ્ઠ અધિકારીઓએ બંધકોની મુક્તિ કાયમી યુદ્ધ વિરામ અંગે 3 તબક્કાની રૂપરેખા તૈયાર કરવા મંત્રણા યોજી હતી. આ બેઠકમાં ઇઝરાયેલી ગુપ્તચર એજન્સીના વડા ડેવિડ બર્ની પણ હાજર રહ્યા હતા, પરંતુ તેમ છતાં મંત્રણામાં કોઈ નિર્ણય લઈ શકાયો ન હતો. ઇઝરાયેલના ટોચના જનરલનું પણ કહેવું છે કે તેમનું સૈન્ય ઉત્તર ગાઝાના નિવાસીઓને ત્યાં સુધી તેમના ઘરોમાં પાછા ફરવાની પરવાનગી નહીં આપે જ્યાં સુધી આ ક્ષેત્ર આતંકીઓથી સંપૂર્ણપણે મુક્ત ન થઈ જાય. બ્યુરો રિપોર્ટ, CN24 ન્યૂઝ. હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 ન્યૂઝ મોબાઈલ એપ.